नमस्कार, હું દીપક ઘીવાલા. જીવંત કલાનું કોઈ પણ પાસું હોય, પછી ભલે લેખન કલા હોય, સંગીત હોય, નાટ્યકલા હોય, ચિત્રકલા, ભગવાનના સામ્રાજ્ય સુધી પહોંચવાનો આ કલા મારફતે એક છૂપો રસ્તો છે, છૂપો માર્ગ છે. કારણ કે જીવંત કલામાં સાધના આવે છે. આ એક પ્રકારનું તપ છે, મેડિટેશન છે, જ્યાં તમે તમારું સર્વસ્વ અર્પણ કરો છો, તાકી તમે ન્યાય આપી શકો એ જે પણ જીવન કલાનો પાસો હોય એને. આજનો મારો અહીંયાનો અનુભવ એક અદ્ભુત પ્રકારનો અનુભવ છે. સુજાતા મહેતા અને લતેશ શાહે આજે ઓર્ગેનાઇઝ કર્યું છે, આજે જે રચના કરી છે, એક કમર્શિયલ નથી. તમે આને એક્સપેરિમેન્ટલ કહી શકો, પ્રયોગાત્મક કહી શકો. મૈત્રી ભાવે રજૂ કર્યું છે. મિત્રો સાથે મળી આનંદથી વિચારોની આપ લે થાય છે. સુજાતા મહેતા એના અમુક અંશ અદ્ભુત રીતે રજૂ કર્યા છે. સિદ્ધહસ્ત કલાકાર છે, એને માટે કોઈ બે મત નથી. મારું તો સદભાગ્ય છે કે મેં સિદ્ધાર્થ સાથે નાટકમાં કામ કર્યું છે. ઓ વોટ અ વન્ડરફુલ આર્ટિસ્ટ છે. આટલું વૈવિધ્ય જાળવી રાખવું એને માટે મારો સરસો સલામ છે. સુજાતા લતેશ મારો બહુ જૂનો મિત્ર છે, એને આ જે રીતેનું આયોજન કર્યું છે એને માટે ધન્યવાદ કરું છું. આ રીતે ગુજરાતી રંગભૂમિના અનેક કલાકારો, લેખકો, સંગીતકારો અને પ્રેક્ષક મિત્રો સાથે મળશે, વિચારોની આપણે થશે. બોલ, આનાથી વધારે બીજું તમને શું જોયું? ખૂબ ખૂબ આભાર લતેશ, ખૂબ ખૂબ આભાર સુજાતા, ખૂબ અભિનંદન તમને બંનેને. આમ ને આમ બસ આ સનાતન કાર્યક્રમ તમારો ચાલે. ગોડ બ્લેસ યુ.